હેલો સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. ચાલો આપણે કાલના લેક્ચરમાં કરતા હતા પરસેપ્શન્સ, બરાબર? એટલે કે કન્સેપ્ટ ઓફ પરસેપ્શન કોને કહેવાય, અને એની અંદર આપણે 3 વસ્તુ જોઈ: પરસીવર, ટાર્ગેટ અને સિચ્યુએશન, બરાબર? અને એને આપણે ડિટેલમાં જોતા હતા. તો એમાં આવેલા આપણે વેલ્યુ, બરાબર? તો વેલ્યુ કોને કહેવાય? તો વેલ્યુ રિપ્રેઝેન્ટ ધ બેઝિક કન્વિક્શન ધેટ અ સ્પેસિફિક મોડ ઓફ કન્ડક્ટ ઇઝ સોશિયલી ઓર પર્સનલી પ્રિફરેબલ. કદાચ મેં તમને કાલે કીધું, પણ હા, આ કાલે જોઈ ગયા. તો વેલ્યુ જે છે એ કોઈ બી વસ્તુ છે ને એને કેવી રીતે રિપ્રેઝેન્ટ કરે છે, મતલબ તમારું તમે કોઈ વસ્તુ જે છે ને એને જજમેન્ટ આપો છો કે આ વસ્તુ રાઈટ છે, આ વસ્તુ રોંગ છે, મારે આ નહીં કરવું જોઈએ, મારે આ કરવું જોઈએ, ધીસ ઇઝ ગુડ, ધીસ ઇઝ ડિઝાયરેબલ, બરાબર? તો એને આપણે કહીશું વેલ્યુ, બરાબર? હવે વેલ્યુના અંદર 2 ટાઈપ પણ આપણે જોઈ ગયેલા: ટર્મિનલ અને ઇન્સ્ટ્રુમેન્ટલ, બરાબર? તો ટર્મિનલ વેલ્યુ એટલે કઈ? તો ફ્રીડમ, સોશિયલ રેકગ્નાઇઝેશન, કમ્ફર્ટેબલ લાઈફ, એ બધી વસ્તુ જે છે એ ટર્મિનલ વેલ્યુ છે, બરાબર? કે મને ફ્રીડમથી રહેવા મળે એક સોસાયટીની અંદર, બરાબર છે? એક સોશિયલ રેકગ્નાઇઝેશન મળે, નામ કે હા ભાઈ આ વ્યક્તિ અહીંયા રહે છે, ઓકે? એક કમ્ફર્ટેબલ લાઈફ હોય. તો આ બધી ટર્મિનલ વેલ્યુઝ છે. વેર એઝ હાર્ડ વર્કિંગ જે આપણી અંદર હોય છે, એમ્બિશન, બ્રોડ માઇન્ડેડ, ચીયરફુલનેસ આર ઇન્સ્ટ્રુમેન્ટલ વેલ્યુઝ, બરાબર? બધાની અંદર આ અલગ અલગ લેવલની હોય છે અને અલગ અલગ ટાઈપની હોય છે, ઓકે? તો આ થયું ઇન્સ્ટ્રુમેન્ટલ વેલ્યુઝ. તો ટર્મિનલ વેલ્યુઝ એન્ડ વેન ધે આર અચીવડ, વેર એઝ ઇન્સ્ટ્રુમેન્ટલ વેલ્યુઝ આર ઇન્ટરવન્ટેડ ઇન ધ માઇન્ડ ઓફ ધ પરસીવર. તો જે ટર્મિનલ વેલ્યુઝ જે છે, બરાબર છે, એ આપણે અચીવ કરીએ છીએ, બરાબર? મતલબ એક સોશિયલ પોઝિશન છે, બરાબર? એ બધી વસ્તુ આપણે અચીવ કરીએ છીએ. જ્યારે જે ઇન્સ્ટ્રુમેન્ટલ વેલ્યુ છે, બરાબર છે, એ આપણા માઇન્ડની અંદર હોય છે. હેપીનેસ, ચીયરફુલનેસ, બરાબર? દરેક સિચ્યુએશનમાં, દરેક કન્ડિશનની અંદર એ અલગ અલગ હોય છે. એના પછી છે મોટિવ્સ, બરાબર? ધ મોટિવ્સ ઇઝ નથિંગ બટ અનસેટિસ્ફાઈડ નીડ, બરાબર? મોટિવ શું છે? એ કંઈ નથી બીજું, એક આપણી જે જરૂરિયાત જે પૂરી નહીં થઈ હોય, બરાબર? એ છે મોટિવ્સ. આપણે એવું રાખીએ હા કે ભાઈ મારે આ જોઈએ છે, મારે આ કરવું છે, બરાબર? આપણે એના માટે એફર્ટ્સ કરતા હોઈએ તો એ આપણો મોટિવ બની જાય. તો ધીસ exerts considerable influence on perception. Boss who is insecure perceives subordinate who does well as treat to his position, બરાબર? તો અહીંયા કેવું છે કે જ્યારે આપણે આપણી નીડ જે છે, બરાબર, એને આપણે અચીવ નહીં કરતા હોઈએ, બરાબર છે, કે જો આપણે એના રસ્તામાં હોઈએ તો ત્યારે એ જે છે વસ્તુ આપણે મોટિવ્સ બની જાય. ચાલો, તો હવે એક બોસ છે જે પોતાના સબોર્ડિનેટ્સ પ્રત્યે કેવા છે કે ઇનસિક્યોર છે, બરાબર છે? તો એને એવું લાગે કે આ મારી જગ્યા જે છે એ છીનવી લેશે, મારી જગ્યા જે છે એ છીનવી લેશે, મારી જગ્યા છે છીનવી લેશે, બરાબર? એને એવું લાગ્યા કરે. એના પછી છે ઇન્ટરેસ્ટ. તો ઇન્ટરેસ્ટ ઇઝ અ પર્સન્સ લાઇકિંગ ટુવર્ડ્સ અ પર્ટિક્યુલર થિંગ, બરાબર? કોઈ પર્ટિક્યુલર વસ્તુ જે છે આપણને ગમે છે એ આપણો ઇન્ટરેસ્ટ બને છે, બરાબર? તો પર્સન will perceive in a positive manner towards a novel if he has an interest in reading the same, બરાબર? હવે માની લો કે કોઈને રીડિંગ ગમતું હોય તો એ શું કરશે? નોવેલ વાંચશે, નોવેલ ખરીદશે, બરાબર? હવે તો ઓનલાઈન રીડિંગ પણ આપણને કરવા મળે છે, બરાબર? તો એવી રીતે ઓનલાઈન મળતી હોય તો ત્યાંથી પણ આપણે રીડ કરી શકીએ. હું રીડ કરું છું, બરાબર? ઓનલાઈન પણ આપણને નોવેલ્સને બધા બહુ એવા કન્ટેન્ટ મળતા હોય સ્ટોરીના, જે આપણે વાંચી શકીએ. એવી રીતે છે એક્સપિરિયન્સ, બરાબર? તો પાસ્ટ એક્સપિરિયન્સ પ્લેઝ અ ક્રિટિકલ રોલ ઇન પરસેપ્શન ટુવર્ડ્સ એન ઓબ્જેક્ટ ઓર પર્ટિક્યુલર થિંગ્સ. તો એક્સપિરિયન્સ એટલે શું? કે જ્યારે આપણે કોઈ વસ્તુ જોઈએ છે, બરાબર છે, કે કોઈ વસ્તુ બનતી હોય આપણી સાથે કે કોઈની બી સાથે આપણે એને જ્યારે જોઈએ છે, બરાબર, અને ત્યારે આપણે જે વસ્તુ અનુભવીએ છીએ, બરાબર છે, જે જોઈએ છે કે હા ભાઈ આ રોંગ થાય છે, આ રાઈટ છે, બરાબર છે, એ આપણે જોઈએ છે. તો ક્રિટિકલ રોલ જે છે પરસેપ્શનની અંદર એ પ્લે કરે છે, બરાબર? A place where a person met with a
with an accident, for example, has fear and hence develop negative perception about the same. બરાબર, માની લો કે તમને કોઈ ખરાબ એક્સપિરિયન્સ થયો તો આપણે શું થઈએ છીએ કે ભાઈ આપણે એના પ્રત્યે બીક લાગે છે, બરાબર, તો એક નેગેટિવ પરસેપ્શન જે છે આપણા માઇન્ડમાં ઊભું થાય છે. બરાબર, ચાલો તો એના પછી નેક્સ્ટ લઈએ ટાર્ગેટ ઓફ પરસેપ્શન. બરાબર, હવે જે પરસેપ્શન છે એને આપણે ટાર્ગેટ કરવાનો છે. તો ઇટ ઇઝ સમથિંગ ઓર સમવન વિચ ઇઝ બિંગ પરસીવ્ડ. જે વસ્તુ આપણે પરસીવ કરી લીધું છે, બરાબર, જે આપણા માઇન્ડમાં ધસી ગયું છે, બરાબર, બેસી ગયું છે, ઠોકાઈ ગયું છે. ઓકે, કેરેક્ટરિસ્ટિક ઓફ ધ ટાર્ગેટ સચ એઝ ફિઝિકલ અપિયરન્સ. બરાબર, આપણે જે પહેલેથી જોતા આવ્યા છે, બરાબર, આપણે જે પહેલેથી પહેરાવવામાં આવ્યું છે એવી રીતે આપણે બનીએ છીએ. બરાબર, તો આપણો ફિઝિકલ અપિયરન્સ બહુ પોઝિટિવ હોય, બરાબર, તો વ્યક્તિ એ રીતે રહેતો હોય. બરાબર, એને બહુ નેગેટિવિટી મળી હોય તો વ્યક્તિ એ રીતે રહેતો હોય. વર્બલ એન્ડ નોન વર્બલ કમ્યુનિકેશન, જે મેં તમને કમ્યુનિકેશનની અંદર બહુ સારી રીતે બધું શીખવાડી ગઈ છું. બરાબર છે. ઇવન બિહેવિયર, બરાબર, તમારો જે બિહેવિયર છે એ પણ. તો રિલેટેડ ટાર્ગેટ ડેવલપ ધ પરસેપ્શન ઇન ધ મિડ ઓફ ધ પરસીવર. બરાબર, કે મિડની હશે સ્પેલિંગ મિસ્ટેક હશે, માઇન્ડ ઓફ ધ પરસીવર આવશે. તો આ બધી વસ્તુ જે છે એ પરસીવરના એક બિહેવિયરમાંથી, એના કેરેક્ટરમાંથી, બરાબર છે, એના અમુક જે સિચ્યુએશન છે, પર્સન છે, એના માટેના જે રિએક્શન્સ છે, બરાબર, એના પરથી આપણને જોવા મળે છે. તો એમાં ફિઝિકલ અપિયરન્સ લાઈક સાઇઝ, બરાબર, અનયુઝ્યુઅલ શેપ, સાઉન્ડ, કલર, મોશન, બરાબર, novelty for the object fetches the attention and hence such objects are perceived very quickly. Extremely attractive or unattractive individuals are more likely to be noticed in a group than an ordinary similar type of individuals. બરાબર, તો ફિઝિકલ અપિયરન્સ છે, સાઇઝ, પછી સાઉન્ડ જે છે, બરાબર, શેપ, કલર, મોશન, બરાબર. તો અહીંયા કેવું હોય કે નોવેલ્ટી ટાઈપની કોઈ વસ્તુ આપણને જોવા મળી જાય, કે એવો ઓબ્જેક્ટ જે આપણને મળી જાય તો છે ને એ બહુ જલ્દી આપણું અટેન્શન ખેંચે છે. બરાબર છે. તો અહીંયા કેવું છે કે જે અટ્રેક્ટિવ હોય, બરાબર છે, કે અનએટ્રેક્ટિવ હોય, કોઈ બી ઇન્ડિવિજ્યુઅલ્સ હોય, અટ્રેક્ટિવ હોય, અનઅટ્રેક્ટિવ હોય, બરાબર છે. તો એક ગ્રુપમાં ઊભા રહેલા હોય આપણે, બરાબર છે, તો જે અટ્રેક્ટિવ હોય એના તરફ બધાનું ધ્યાન વધારે ખેંચાય છે, જ્યારે જે અનઅટ્રેક્ટિવ હોય, બરાબર છે, એ કેવું હોય કે બિચારું સાઈડ પર રહી જાય. તો જે પરસીવર જે છે ને, બરાબર છે, એ ઉપર પ્રમાણેના જે ટાર્ગેટ છે ને, બરાબર, એને એ ટાર્ગેટ કરશે. તો ધ પરસીવર વિલ નોટિસ ધ ટાર્ગેટ્સ ફિઝિકલ ફીચર્સ લાઇક હાઇટ, વેટ, બરાબર, એસ્ટિમેટેડ એજ, રેસ એન્ડ જેન્ડર. બરાબર, તો આપણે જ્યારે એવી રીતે કોઈ અટ્રેક્ટિવ આપણને લાગે, બરાબર, તો આપણે ત્યારે એનામાં શું નોટિસ કરીએ છીએ, તો એની હાઇટ, એનો વેટ, એનો કલર, બરાબર, એનું જેન્ડર જે છે, એની એજ એસ્ટિમેટેડ જે છે આપણે આંકી શકીએ. બરાબર, તો એ થયું ફિઝિકલ અપિયરન્સ. એવી રીતે વર્બલ કમ્યુનિકેશન ફ્રોમ ટાર્ગેટ્સ ઓલ્સો અફેક્ટ અવર perception. The voice tone and accent of the person plays an important role in the perception. તો જે વોઇસ ટોન છે, બરાબર છે, પર્સનના જે એસેન્ટ છે, બરાબર, એ પણ અહીંયા એક ઇમ્પોર્ટન્ટ રોલ જે છે પ્લે કરે છે. બરાબર છે. તો આપણે લોકો ઇંગ્લિશ, તો ઇંગ્લિશ છે ને આપણે ઇન્ડિયન ઇંગ્લિશ બોલીએ છીએ, બરાબર, એમ બેઝિકલી ઇન્ડિયન ઇંગ્લિશ બોલીએ છીએ. પણ જ્યારે આપણે આવી રીતે આપણે ત્યાં 22,600થી પણ વધારે લેંગ્વેજ બોલાતી હોય, બરાબર, તો એ ઇંગ્લિશની અંદર આપણે આપણો ટોન બી મિક્સ કરી દઈએ છીએ. બરાબર, તો એ આપણા એસેન્ટ બની જાય ઇંગ્લિશના, રાઈટ. તો એ એસેન્ટ જે છે, વોઇસ ટોન, એ બધી વસ્તુ બી અહીંયા જ્યારે આપણે કમ્યુનિકેશન કરીએ છીએ ને, બરાબર, ત્યારે એનાથી બી બધા ઇમ્પ્રેસ થતા હોય. બરાબર. તો ઓલ્સો નોન વર્બલ કમ્યુનિકેશન કન્વેઝ અ લોટ ઓફ ઇન્ફોર્મેશન અબાઉટ ધ ટાર્ગેટ. ઓકે, એના જે નોન વર્બલ કમ્યુનિકેશન, તો આઈ કોન્ટેક્ટ, બરાબર, ફેશિયલ એક્સપ્રેશન, બોડી મૂવમેન્ટ, જેસ્ચર, પોસ્ચર, એ બધું મેં તમને શીખવાડેલું છે. બરાબર, એ પણ અહીંયા એક ઇમ્પોર્ટન્ટ રોલ જે છે એ પ્લે કરે છે. નેક્સ્ટ જોઈએ આપણે
Sometimes one event which has already taken place perceives the next event. For example, if any big sales order is lost yesterday, then the behavior of a boss on the next day can be obvious perceived. બરાબર. હવે માની લો કોઈ એવી વસ્તુ બની છે કે જે આપણી સાથે છે ને આગળ થઈ ગઈ છે, બરાબર, ને પછી ફરીથી એવું આપણને લાગે છે કે એ વસ્તુ બનશે, ઓકે, તો હું શું કરીશ? તો અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે કે એક સેલ્સ ઓર્ડર હતો, બરાબર છે, જે ગઈકાલે ગુમાવી દીધો છે, બરાબર. તો બીજા દિવસે એ બોસનો બિહેવિયર કેવો હશે એ તમે જાણી શકો છો, બરાબર. ગુસ્સામાં હશે, એને એવું લાગશે કે આ ઓર્ડર બી આપણે ગુમાવી નહીં દઈએ, તો એ બીજો ઓર્ડર છે ને એને મેળવવા માટે બધા એફર્ટ્સ કરશે, બરાબર છે, બધું ડિસ્કાઉન્ટ બી આપશે, આ કરશે, પેલું કરશે, બરાબર, એવી રીતે. તો ટાર્ગેટ્સ આર નેવર લુકડ ઇન આઇસોલેશન. ધ રિલેશનશિપ ઓફ ધ ટાર્ગેટ ટુ ઇટ્સ બેકગ્રાઉન્ડ ઇન્ફ્લુઅન્સ પરસેપ્શન બીકોઝ ઓફ અવર ટેન્ડન્સી ટુ ગ્રુપ ક્લોઝ થિંગ્સ એન્ડ સિમિલર થિંગ્સ ટુગેધર, બરાબર. તો જે ટાર્ગેટ છે ને એ આપણે આઇસોલેશનમાં નથી કરતા. કોઈ એક જ વસ્તુ હોય ને ત્યારે આપણે નથી કરતા, કેમ કે આપણે બધી વસ્તુ છે ને બેકગ્રાઉન્ડની સાથે જોયેલી છે. જ્યારથી આપણે જન્મ્યા ને, બરાબર, ત્યારથી આપણે બધી વસ્તુ બેકગ્રાઉન્ડમાં જોયેલી છે. હોસ્પિટલ તો હોસ્પિટલમાં ઉપર પંખો, દિવાલ, આજુબાજુમાં બધા વ્યક્તિ, ખાટલા, દવા, દારૂ, કેટલું બધું જોયું છે આપણે, બરાબર. ત્યાંથી લઈને આપણે બધી જ વસ્તુ જે છે ને એક બેકગ્રાઉન્ડની સાથે, ક્લોઝનેસની સાથે આપણે જોયું છે, બરાબર. તો આપણી હ્યુમન ટેન્ડન્સી છે કે કોઈ બી વસ્તુને છે ને આપણે એકલું નહીં જોઈ શકીએ, બરાબર. તો કાળો કલરનું બેકગ્રાઉન્ડ છે ને એની અંદર એક વ્યક્તિ છે ને તો એ આપણને બહુ ગમે નહીં, પણ એની સાથે આજુબાજુમાં બધી વસ્તુ જે ગ્રુપની અંદર હોય. હવે માની લો કે પેલું ગાર્ડનવાળું એક્ઝામ્પલ હતું, તો ગાર્ડનની અંદર પોન્ડ હતું, બરાબર છે, ગ્રાસ, ટ્રીઝ, પછી છોકરાઓ માટે જે પ્લેઇંગના જે સાધન હોય એ, બરાબર છે, એની સાથે કસરત કરવાના બી હવે તો સાધન મૂકવામાં આવે છે, બરાબર. બહુ બધા વ્યક્તિ અહીંયા જે છે કસરત કરવા આવે છે, બરાબર. તો એ આખું બેકગ્રાઉન્ડ થયું, બરાબર. તો આપણે એવી રીતે જ આપણી હ્યુમન ટેન્ડન્સી છે કે આપણે એવી રીતે જોવા ટેવાયેલા છે. ધ પ્રિન્સિપલ ઓફ પ્રોક્સિમિટી પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધ ટાર્ગેટ. ધ ઓબ્જેક્ટ્સ ધેટ આર ક્લોઝ ટુ ઇચ અધર will tend to be perceived together rather than separately, બરાબર છે. તો આપણે એક સાથે જ બધી વસ્તુ જોતા હોઈએ ને એટલે એક સાથે જ આપણે એને ટાર્ગેટ કરીએ કે ભાઈ પેલું પેન્ટ શર્ટ વાળું એક્ઝામ્પલ આપેલું, બરાબર. તો આ કલરનો શર્ટ એની સાથે આ કલરની પેન્ટ સારી લાગે, અને એની સાથે આ કલરના સોક્સ અને આ કલરના શૂઝ જે છે એ સારા લાગે. એની પર આ ટાઈ જે છે એ સારી લાગશે, કે ટાઈ નહીં પહેરીએ તો પણ આ સારું લાગશે, બરાબર. આપણે એને સેપરેટલી બધું નથી વિચારતા, એક સાથે આપણે એને કન્સિડર કરીએ છીએ, ઓકે. As a result of physical or time proximity, they are often put together even they are unrelated, બરાબર. આપણે કેવું હોય કે આપણે એવી રીતે ટેવ પડી ગયેલી હોય ને તો એ લોકો એકબીજાને રિલેટ નહીં કરતા હોય ને તો બી આપણે એને રિલેટ કરવાની ટ્રાય કરીએ. ફોર એક્ઝામ્પલ, એમ્પ્લોઈઝ ઇન અ પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ આર સીન એઝ અ ગ્રુપ, બરાબર. હવે એક પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટની અંદર અહીંયા શું કરતા હોય કે ગ્રુપની અંદર એ લોકો કામ કરે છે, ઓકે. સ્ટીલ અહીંયા શું છે, ઇફ two employees of the department suddenly resign, management tends to assume the resign of both employees were related even when it has no relation, બરાબર. તો એ ડિપાર્ટમેન્ટમાંથી અચાનક જ બે જણા એક સાથે રિઝાઇન મૂકી રહી છે તો એ લોકોને એવું લાગે કે આ બંને જણાએ શું કર્યું છે કે ભાઈ જાતે ડિસાઇડ કર્યું છે કે આપણે બે જણા સાથે મૂકશું, પણ જે રિઝાઇનનું રીઝન છે એ બંને સાઈડથી અલગ અલગ છે, એ લોકો એકબીજાથી કંઈ રિલેટ નથી કરતા, એવું કંઈ ડિસાઇડ નથી કર્યું. સ્ટીલ એ લોકો એવું કન્સિડર કરી છે કે આ બંને એક સાથે રિઝાઇન કરવાનું નક્કી કર્યું હશે. એના પછી છે સિચ્યુએશન, બરાબર. તો સિચ્યુએશનના કન્ટેક્સમાં આપણે જોઈએ ધ કન્ટેક્સ ઇન વિચ અ પર્સન ઓબ્ઝર્વ્સ ધ ઓબ્જેક્ટ ઓર ઇવેન્ટ. ફોર એક્ઝામ્પલ, સિચ્યુએશન ઇન વિચ ધ interaction between the perceiver and the target takes place is very important and has high level of influence on the perceiver's impression of the target, બરાબર. તો અહીંયા આપણે એક એક્ઝામ્પલ જોઈએ તો એક સિચ્યુએશન એવી છે, બરાબર છે. ધ સિચ્યુએશન ઇન વિચ ધ ઇન્ટરેક્શન બિટવીન ધ પરસીવર એન્ડ ધ ટાર્ગેટ ટેક્સ પ્લેસ, બરાબર. એક પરસીવર છે, બરાબર, અને એક ટાર્ગેટ છે. આપણે કોઈ વસ્તુને જોઈએ છે, બરાબર છે, તો એ આપણને ગમી, બરાબર. તો એ શું ઇમ્પોર્ટન્ટ છે, તો વેરી ઇમ્પોર્ટન્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ હેઝ અ હાઈ લેવલ ઇન્ફ્લુઅન્સ ઓન પરસીવર્સ ઇમ્પ્રેશન ઓફ ધ ટાર્ગેટ, બરાબર. હવે એને એ વસ્તુ છે ને ગમી ગઈ, બરાબર. તો અહીંયા શું થશે કે
એક હાઈ લેવલનું ઇન્ફ્લુઅન્સ થશે, એ ટાર્ગેટ કરવા માટે અહીંયા શું થશે, મોટિવેટ થશે. બરાબર. The surrounding environment and the elements like physical, social and organizational settings influence the perception. તો અહીંયા આપણી આજુબાજુનું જે સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટ છે, એલિમેન્ટ્સ છે, બરાબર, ફિઝિકલ, સોશિયલ, ઓર્ગેનાઇઝેશનલ સેટિંગ્સ જે છે, બરાબર છે, એ આપણા પરસેપ્શન પર બહુ અસર કરતા હોય. અહીંયા એક્ઝામ્પલ છે કે મીટિંગ અ મેનેજર ઇન અ રેસ્ટોરન્ટ અફેક્ટ ધ ઇમ્પ્રેશન ઇન અ સર્ટેન વે ધેટ મે કોન્ટ્રાસ્ટ વિથ ધ ઇમ્પ્રેશન ફોર્મ એટ ધ ઓર્ગેનાઇઝેશન. બરાબર. ઓર્ગેનાઇઝેશનમાં આપણે કંઈ અલગ રીતે અહીંયા એની સાથે મળતા હોઈએ અને બહાર રેસ્ટોરન્ટમાં અચાનક મળી ગયા, બરાબર, તો આપણે કંઈ અલગ રીતે અહીંયા બિહેવ કરીએ છીએ. તો ટાઈમિંગ એન્ડ ફ્રીક્વન્સી ઓફ મીટિંગ ઓલ્સો અફેક્ટ ધ પ્રોસેસ ઓફ પરસેપ્શન. બરાબર. ફોર એક્ઝામ્પલ, ઇનિશિયલ ઇમ્પ્રેશન ઓફ એની પર્સન ડેવલપ્સ અ માઇન્ડસેટ અબાઉટ ધ same and it lasts for a longer time. So the proverb first impression is the last impression is very valued. બરાબર. તો અહીંયા જે ટાઈમિંગ અને ફ્રીક્વન્સી છે કોઈ બી વસ્તુને મળવાની, એ પણ અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ છે. પહેલી વાર જોઈએ ને જે ઇમ્પ્રેશન પડે ને આપણા માઇન્ડમાં હંમેશા રહી જાય એવું કહેવાય છે. પછી લોકેશન. તો લોકેશન ઓફ ધ ઇવેન્ટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ઇન ડિટરમાઇનિંગ ધ બિહેવિયર. બરાબર. અહીં એક્ઝામ્પલ આપ્યું છે, ધ કોન્ટ્રોવર્સિયલ taking place in a casual reception area may be perceived differently compared to the talk taking place in the cabin of boss. બરાબર. હવે રિસેપ્શન એરિયા આખો ખુલ્લો હોય તો ત્યાં કોન્ટ્રોવર્સી થઈ જાય તો એ કંઈ અલગ રીતે જ જોવામાં આવે, જ્યારે બોસના કેબિનમાં જે કોન્ટ્રોવર્સી થાય છે એને કંઈ અલગ રીતે જોવામાં આવે. બરાબર. એટલે લોકેશન પ્રમાણે અહીંયા આપણા પરસેપ્શન જે છે એ અલગ અલગ હોઈ શકે.